મન છે ને બહુ વિચિત્ર છે. શુભનો વિરોધ કરતો નથી, પણ અશુભ ત્યાગનો વિરોધ કરશે. તમે આજે નક્કી કરો કે મારે 2 કલાક સેવામાં જોડાવવું છે, તો મન કહેશે હા જોડો. એમાં સર્જન થઈ ગયો તો શું થઈ ગયું, એમાં ડૉક્ટર થયો તો શું થઈ ગયું, ટિફિન સેવામાં મન વિરોધ નહીં કરે. ભક્તિ કરવી છે, મન વિરોધ નહીં કરે. સત્સંગમાં જવું છે, મન વિરોધ નહીં કરે. મંદિર બાંધવું છે, મન વિરોધ નહીં કરે. રાત્રિ ભોજન છોડવું છે, મન વિરોધ કરશે. તંબાકુ છોડવું છે, મન વિરોધ કરશે. ચા છોડવી છે, મન વિરોધ કરશે. અબ્રહ્મ છોડવું છે, મન વિરોધ કરશે. છોડવાની વાત આવે ને, મન બહુ ટ્રિકી ચીજ છે. It will allow you for all the things you want, good things you want to do. But when it comes to વાસના ત્યાગ, ક્રોધ ત્યાગ, અશાંતિ ત્યાગ, અહંકાર ત્યાગ, કંઈ બી છોડવાનું, પછી ખાવાની વસ્તુ હોય કે વિકાર હોય, તો મન કહેશે કે છૂટતો રાખ, હજી કેટલું વહેલું, વાનપ્રસ અત્યારથી થઈ જશું તો કરશું શું આખો દિવસ. હવે તો મેં તમને ચખાડી દીધું છે કે વાનપ્રસ થશો તો બિલકુલ ટાઈમ નહીં મળે. મુંબઈ જઈને વ્યવસાય કરશો તો સાંજ ફ્રી મળશે. વાનપ્રસ થશો તો 1 મિનિટની ફુરસદ નહીં રહે. એ હવે ચખાવી દીધું તમને કે તમારી તાકાત હોય તો જ વાનપ્રસ થજો. રાઈટ? મન બહુ વિચિત્ર છે. તમે કહો રાજગીતાની નોટ્સ બનાવી છે, તરત મન કહેશે યસ, આખી રાત જાગીને કર. પણ મન કહેશે કે 1 મહિનો મૂવીનો ત્યાગ કરવો છે, તો કે તરત જ ગભરાટ પેદા કરશે. એક્સક્યુઝીસ, ટ્રાવેલિંગ, સિકનેસ, ધીસ ધેટ, ખાવા પીવાની વસ્તુ હોય કે. આ મન બહુ વિચિત્ર છે. શુભનો વિરોધ નહીં કરે, અશુભ ત્યાગનો વિરોધ કરશે. હવે જેવા તમારા ચારિત્ર, મોહની અને કર્મ, એટલો વિરોધ કરશે. આઈ એમ નોટ ગોઈંગ ઇન્ટુ ધોઝ ડિટેલ્સ. પણ વાસનાને કશાયની વાત આવે ને એમાં કંઈક છોડવાની વાત આવી. સો મન ડઝ નોટ. તમે જુઓ 30 વર્ષથી તમે ધાર્મિક પ્રવૃત્તિઓ કરતા રહેશો અને વધારતા રહેશો, પણ હું કહું કે એક વખતનો ક્રોધ છોડો. એક પ્રસંગે આ પ્રસંગે સામાવાલાની ભૂલ થઈ છે અને કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ કે પર્પસલી કરે કે જે બી હોય, વિથઆઉટ એનાલાઇઝિંગ ધ રીઝન, બસ આ વખતે ક્રોધ ત્યાગ કરો તો 1000 કારણો મન ઊભા કરશે. અને હું કહું કે ના, આ વખતે તમે જરા બેસતા વર્ષે છે ને સત્સંગ તો છે 9:30 વાગે, પણ એની પહેલાં એક સ્નાત્ર પૂજા બનાવજો. તો કહેશે ઓકે, 4 વાગ્યામાં ઉઠીને બધું નિત્યક્રમ વગેરે કરી ને 7 થી 8 બનાવીશ. બિલકુલ વિરોધ નહીં કરે. આર યુ ક્લિયર? હા, મન, ડોન્ટ યુ વરી. આ મન બહુ ટ્રિકી છે અને એના કરતાં સદગુરુ ઓર ટ્રિકી છે. સો શું કર્યું એ અધ્યાત્મ માર્ગમાં ઇમ્પોર્ટન્ટ નથી, શું છોડ્યું. ડુ ગુડ ઓર બી ગુડ. અશુભ ત્યાગ કરશો તો યુ વિલ બી ગુડ, અને શુભની પ્રવૃત્તિ કરશો તો યુ વિલ ડુ ગુડ. આ થોડું ટ્રિકી છે. તમારું ફોકસ જ ડુ ગુડ ઉપર હોય અને તમારો સંતોષ અને અહંકાર બી ડુ ગુડનો જ છે. અને શાંતિ, સુખ, શુદ્ધિ, સ્થિરતા વગેરે મળે છે બાય બી ગુડ. એટલે બધું કર્યા પછી બી આમ મોજ નથી, આરોહણ નથી. એક કામ કરો, જો આ અશુભના ત્યાગના એમાં વીર્ય ફોરવવું હોય, બીકોઝ વાત જ જો અંતરંગ પરાક્રમની નીકળી છે, તો પ્રલોભનનો પ્રતિકાર કરજો. પ્રલોભન એટલે ટેમ્પટેશન્સને રેઝિસ્ટ કરવાની કોશિશ કરજો, અભ્યાસ કરજો. ધ ફનીએસ્ટ પાર્ટ ઇઝ, તમે નિમિત્તો પાસે 90% જાઓ છો, 10% જ એવું હોય છે કે નિમિત્ત છે અને તમે લપસી પડ્યા.
90% of the time you go to the nimit. You could not tackle, so you go. 90% of the time તમે આટલો જ નિયમ લો કે હું થિયેટરમાં કોઈ ફ્રી ટિકિટ નહીં આપે ત્યાં સુધી નહીં જાઉં, ટિકિટ નહીં કઢાવો. તમે ત્યાં જાઓ ને કે જો ટિકિટ મળશે તો બેસી તો મળવાની જ. અહીંયા તો બધું બ્લેક વ્હાઇટ રેડ બ્લુ ગ્રીન હોય છે ને બધું. તમે નિમિત્તો પાસે જાઓ ને પછી કોઈ સાલા પ્રલોભનમાં અટવાઈ ગયો. આઈ કુડ નોટ રેઝિસ્ટ ઇન ધ ટેમ્પટેશન. બરાબર ચેક કરો. યુ મૂવડ ટુવર્ડ ટેમ્પટેશન્સ, યુ મૂવ ટુવર્ડ સ્ટિમ્યુલસ, યુ મૂવ ટુવર્ડ્સ નિમિત્ત. અને પછી પ્રલોભનનો એટલો બધો એટેક થયો કે યુ સે કે પ્રલોભન એવો કર્મનો ઉદય આવ્યો કે હું લપસી પડ્યો. You have 90%, I would say. 90%, trickily your mind will take that ekant. Trickily it will do something. અને પછી પ્રલોભનને ઉદયની વાત કરીને લપસી પડે છે. તો આટલું જ પ્રલોભનનો પ્રતિકાર કરવા માટે હું પ્રલોભન તરફ નહીં જાઉં. અને આ નિયંત્રણ આવ્યું ને, આ રિસ્ટ્રેન આવ્યો. You should be happy for it. હમણાં છે ને પ્રેશર રૂપ છે. જેમ જેમ તમારી દશા વધશે પ્લેઝર રૂપ બનશે. કે આજે આને ખાવાની વસ્તુ હોય, ભોગવવાની વસ્તુ હોય, જોવાની વસ્તુ હોય વગેરે. એ નિયંત્રણ કરવાનું તો આવશે જ. સારો શબ્દ સંયમ, રિસ્ટ્રેન. બટ યુ શુડ એક્સટ્રેક્ટ પ્લેઝર, experience pleasure in નિયંત્રણ than ભોગ. સમજો એક ચીજ તમે કહો કે આજે હું આ નહીં જ ખાઉં અને આજે હું ચીઝ નહીં ખાઉં અને બધા ચીઝ ખાય છે અને યુ આર નોટ ઇટિંગ એન્ડ યોર હેપીનેસ ઇઝ ગ્રોઈંગ. આ નહીં આવે ને તો આજે થશે પણ કાલથી નિયંત્રણ નહીં રહે. બટ ઇફ યુ આર એક્સપિરિયન્સિંગ પ્લેઝર ઇન નિયંત્રણ, આ બધું તો સદગુરુના પ્રભાવે થશે. નિયંત્રણ વોઝ ધ મોસ્ટ ડિફિકલ્ટ એન્ડ બિલકુલ આ શબ્દ જ ગમતો નહોતો. યુ ફેલ્ટ ઇટ વોઝ અ લિમિટેશન ટુ યોર ફ્રીડમ. ના, આ સ્વતંત્રતા હતી જ નહીં, સ્વચ્છંદતા હતી. વિચ વોઝ રૂઇનિંગ યુ એન્ડ યુ આર નોટ રિયલાઇઝિંગ દેટ. એટલે ચાર ગાથા સ્વચ્છંદની, 15, 16, 17, 18 આત્મસિદ્ધિમાં લગભગ 6, 7 ડિસેમ્બરે સ્ટાર્ટ થશે. ચારે ગાથા સાથે રહીશ. યુ ગોટ ઇટ? તો નિયંત્રણનું પ્લેઝર, દુર્જનને ના પાડવાની હિંમત તમારામાં હોવી જોઈએ. દુર્જન મીન્સ અસત્સંગી. યુ હેવ ડિસાઇડેડ કે નો ચીઝ ફોર 7 days. આઈ એમ સીઈંગ સમ people, એટલે હું ચીઝનો એક્ઝામ્પલ, નોટ દેટ આઈ એન્જોય ચીઝ વેરી મચ, બટ 7 days આઈ વોન્ટ હેવ ચીઝ. અને કોઈ કહે કે હવે એક દિવસમાં શું થાય, એને ના પાડવામાં તમારી તાકાત હોવી જોઈએ. ચીઝ, ડોન્ટ ફોર્સ મી, એન્ડ ઇફ યુ સ્ટીલ વોન્ટ ટુ ટેમ્પ્ટ મી ઓર ફોર્સ મી, then I don't want to be with you. But cheese is out. See, આ હિંમત જોઈએ. 4 જણમાં 2 જણ તમને ઢીલા પાડવા મળશે, 1 જણ કહેશે નહીં. અને તમે સજ્જનને હા પાડવાની હિંમત ને દુર્જનને ના પાડવાની હિંમત, ત્યાં સુધી આ સંયમનો પરાક્રમ નહીં કરી શકો. હું તો કહું થોડું સ્ટાર્ટ કરીએ ને. આપણે પંચમહાવ્રતથી સ્ટાર્ટ કરવાની વાત નથી કરતો, આપણે એ તો એન્ડમાં મૂકીએ. ચાલો, નાની ચીજ, જસ્ટ ટુ ચેક યોર સેલ્ફ. there is nothing wrong in it. ચાલો, ચીઝની વાત નથી કરો, there is nothing wrong in what I was say anything. એવું કોઈ અભક્ષ્ય આહાર નથી વગેરે. પણ આઈ જસ્ટ વોન્ટ ટુ ચેક માય સેલ્ફ. કેટલાક દહીં જેવી ચીજમાં, દૂધ જેવી ચીજમાં બી લપટાઈ જાય કે આમ કોલ્ડ અમૂલ તાજા હોય, આમ થાય કે એક બોટલ પી જાય. બસ આજે નહીં. કેમ? દૂધ તો ભગવાને કીધું છે પીવાનું, ગુરુ પણ પીએ છે ને ગુરુ અલાવ બી કરે. એ નહીં, આઈ વોન્ટ ટુ ચેક માય સેલ્ફ. એવરીથિંગ નીડ નોટ બી ઓનલી અભક્ષ્ય. ઇટ કેન બી ભક્ષ્ય. આ તો ખાવાની વાત કરું છું હું. લાસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. હું બધી ચીજ પણ નિયંત્રણ શબ્દ ઇઝ પ્લેઝર ફોર યુ કે ગભરાટ ફોર યુ? ધેટ મચ યોર અભિપ્રાયસ હેવ ચેન્જડ. મિનિસ્ક્યુલ ચેન્જ.
And then Miles changed A. Okay, now all these restrained shabda has become positive words, not negative words. અને જો પ્રલોભન આવી જ ગયું, આ તો પ્રલોભન પાસે જતા નહીં એની મેં વાત કરી, પણ એવા નિમિત્તો આવી જ ગયા તો લર્ન ટુ ટેકલ ઇટ. હાવ? શુભ ભાવની મૂડી સ્ટ્રોંગ હોવી જોઈએ. સદગુરુનું નામ લો એટલે ફિનિશ. નાવ યુ કાન્ટ લપસો. તો ટુ થિંગ્સ, પ્રલોભનનો તમારે પ્રતિકાર કરવો છે તો ઇધર ફર્સ્ટ પ્રલોભન તરફ નહીં જાઓ, પણ આવી જ પડ્યા એવા કે બધું ઓલ ધ એન્વાયરમેન્ટ, ધ સરાઉન્ડિંગ્સ, ધ હેપનિંગ્સ ઇઝ નોટ ઇન આર હેન્ડ. દેન લર્ન ટુ ટેકલ ઇટ વિથ શુભ ભાવની મૂડી, પાવર. કે હું 10 વખત ખાલી કૃપાળુદેવનું નામ દઈશ ને એમાં મારી વૃત્તિ ઉતરી જવાની. See now your do's is helping in this. Your do's will help you to be strong at that time, not fickle. Very clear? તો શુભભાવની જો મૂડી હોય તો પ્રલોભન વચ્ચે પણ પ્રોબ્લેમ નહીં આવે. પ્રલોભન તરફ જવાનો મારો કોઈ વિચાર, ઈરાદો નથી, તો હું મારા જ ભાવમાં રહીશ. મારો શુભ ભાવ હશે તો એને ઘટ બનાવીશ, શુદ્ધ ઉપયોગ હશે. આમાં સદગુરુની જબરી મદદ છે. એક માણસ આવ્યો છે ગુરુ પાસે, કે મને મારું કંઈક કરો, દરરોજની 30 સિગરેટ પીવું છે. અને અંદરથી એ જ ભાવ કે ગમે તે કહેશે ને પણ હું છોડી તો શકવાનો જ નથી. નાવ ઇટ ઇઝ અ બોડી નીડ, એમ નોટ ઇવન અ માઇન્ડ નીડ. એટલું વ્યસન એ થઈ ગયું છે કે એના વિના ચક્કર આવે ને કંઈ સમજાય નહીં ને વગેરે વગેરે. હાઉ મેની? કે Guruji, do something. Guruji says you can have more also. 29 nahi. You can have more. Only 3 conditions. મોર ઉપર લક્ષ નહીં આપવાનું. આ કન્ડિશન એવી ભારી રહેવાની છે, આપણે તરત ખુશ થઈ જાય કે અમને તો છૂટ આપી દીધી છે. પણ છૂટ આપીને એક્ઝામમાં આપજો, આ કરજો, આ છૂટ લો, પણ આ બધું કરજો. યુ ડોન્ટ નો હાઉ ઇઝ ફૂલિંગ યુ. સો 3 કન્ડિશન કીધી કે એક, તારે સિગરેટ બેસીને જ પીવાની, ઊભા ઊભા કે ચાલતા ચાલતા નહીં પીવા. કેટલી? નો મોર, 35-40, પણ જેટલી પીવી હોય એક આસને બેસીને પીવાની. સેકન્ડ, અડધી સિગરેટ છોડી ન શકાય, આખી જ પીવાની. યુ સી, બોલિવૂડ તમે જુઓ તો હજી તો પેટા બી ન હોય ને પછી આમ કરી લે. અને ત્રીજું, સિગરેટ લાઇટ કરતાં પહેલાં 1 નવકાર ગણીને કરો. આમ જુઓ તો આ 3 આર નોટ હેવી કન્ડિશન્સ. બેસીને પીવાની તો ખરી ને, પણ 35 વાર બેસવું પડશે એટલું જ. પણ બેસીને એટલે ઇટ્સ નોટ અ વેરી લાઈક ડિફિકલ્ટ. આખી પીવાની, લે અડધી પીતા હતા એને બદલે આખી પીવાની. અને હાથ જોડીને જેમ આપણે પેલું પચકાન પાડીએ એવી રીતે હાથ બંધ કરી અને નવકાર ગણવાનો. 15 દિવસમાં પેલો પાછો આવે કે સાહેબ સિગરેટના પચકાન આપો. કે મેં કંઈ કીધું નથી યાર. તો કે હું જેવું પીવા માટે આમ હાથ કરું ને કોઈ ગરમ પાણી લઈ આવે છે. એકાસનું હશે, આયમ્બિલ હશે, ઉપવાસ હશે. જેવું આમ કરું ને એટલે એમ કે કોઈ તપસ્યા હશે. એકદમ બપોરના 3 વાગે આમ કેમ કરે છે? એટલે પછી હોંશે બોરાવે એટલે આપે અને જાય જ નહીં. સાતામાં છો, આ છો, આવું રીતે બોલે એટલે જાય જ નહીં. કેવી રીતે પેટાવવાની સિગરેટ? બેસીને પીવાનું બહુ કંટાળો આવે છે. ડ્રાઇવિંગ કરતાં કરતાં પી લેતો હતો, ચાલતા ચાલતા પી લેતો હતો, બોલતા બોલતા પી લેતો. હવે આ બેસીને આટલો બધો ટાઈમ કાઢવાનો, બેસીને શું કરવાનું? બેસીને ખાલી આમ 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 શું કરવાનું બેસીને?
અને એ બી અડધી જો પીને બુઝાઈ ગઈ તો વ્રત ભંગ થઈ જાય. એટલે એટલો બધો સ્ટ્રેસ વધી ગયો કે મને હવે આ જોઈતું જ નથી લાઈફમાં. સી, ધ માઇન્ડ ફૂલ્સ યુ, ધ સદગુરુ ફૂલ્સ ધ માઇન્ડ. આ તો એક સામાન્ય એક્ઝામ્પલ વ્યસનના અર્થમાં છે, પણ ડીપ લેયર્સ ઓફ મોની અંદર હાઉ ઈ ફૂલ્સ યુ, હાઉ ઈ ફૂલ્સ યુ નહીં, હાઉ ઈ ફૂલ્સ યોર માઇન્ડ વિધાઉટ ધ માઇન્ડ નોઈંગ દેટ ઇટ ઇઝ ગેટિંગ ફૂલ્ડ. પણ એકમાત્ર હેતુ તારા આત્માનું કલ્યાણ.